विद्यार्थी मित्रों तक्षशिला विद्यापीठ में आपनुं स्वागत छे। आपणे अगाउना त्रण लेक्चर में काळ विशे शीख्या। पहेलो लेक्चर आपणे प्रेजेंट टेन्स भण्या हता, सिम्पल प्रेजेंट टेन्स। बीजो काळ आपणे भण्या हता सिम्पल पास्ट टेन्स, अने त्रीजो काळ भण्या हता सिम्पल फ्यूचर टेन्स। तो त्रणे त्रण काळ सादा आपणे भण्या। हवे चालू वर्तमान काळ तरफ जईए तो प्रेजेंट कंटीन्यूअस टेन्स એટલે કે ચાલુ વર્તમાન કાળ। ચાલુ વર્તમાન કાળ છે એ વર્તમાનની કોઈ ક્રિયા થઈ રહી હોય, બની રહી હોય તે દર્શાવવા માટે વપરાય છે। તો વિદ્યાર્થી મિત્રો એની પણ કઈ ડેફિનેશન છે। ડેફિનેશનનો મીનિંગ થાય વ્યાખ્યા। તો એ કાળને ભાષામાં કેવી રીતે વ્યક્ત કરવો એ તો એ એવી રીતનું થશે કે વર્તમાનમાં કોઈ ક્રિયા થઈ રહેલ છે તે દર્શાવવા માટે ચાલુ વર્તમાન કાળ વપરાય છે। એનો અર્થ એમ કે જો કોઈ ક્રિયા થતી હોય અને આપણે જોતા હોય કે ક્રિયા એક્શનમાં છે, બની રહી છે તે દર્શાવવા માટે ચાલુ વર્તમાન કાળ પ્રયોજાય છે। તો દરેક કાળની અંદર સ્ટ્રક્ચર હોય છે। સ્ટ્રક્ચર એટલે વાક્ય રચના। વાક્ય રચનામાં આપણે પહેલા લઈશું સબ્જેક્ટ, પછી એમિજાર। આ એમિજાર છે મિત્રો એ ટુબીનું રૂપ છે। સાદા વર્તમાન કાળના ટુબીના રૂપ એમિજાર, સાદા ભૂતકાળના ટુબીના રૂપ હોજવે, સાદા ભવિષ્યકાળના ટુબીના રૂપ સેલ અને વિલ, પણ અહીંયા ચાલુ કાળ છે એટલા માટે ટુબીના રૂપ એમ ઇજાર પ્લસ વર્બ આઈએનજી। એનો અર્થ એમ થાય કે ક્રિયાપદ આઈએનજી વાળું લેવું પડે। ચાલુ કાળને પ્રયોજવા માટે આઈએનજી છે ને ઇમ્પોર્ટન્ટ છે। વર્બ તો છે, ક્રિયાપદ તો છે, પણ ક્રિયાપદ કેવું આઈએનજી વાળું અને પ્લસ ઓબ્જેક્ટ, ઓબ્જેક્ટ એટલે કર્મ પ્લસ PDW ટાઈમ ડાયરેક્શન વર્ડ એટલે સમય દર્શક શબ્દ, કાળ દર્શક શબ્દ। તો વિદ્યાર્થી મિત્રો આ પ્રમાણે પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સ નું સ્ટ્રક્ચર બને છે। એમાં ખાસ યાદ રાખવાનું કે પહેલું ટુ બી નું રૂપ ભૂલાય નહીં, એમ ઇઝ આર પ્લસ વર્બ આઈએનજી, બાકીનું કોમન સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ ની જેમ જ। તો સબ્જેક્ટ પ્લસ એમિજાર પ્લસ વર્બ આઈએનજી પ્લસ ઓબ્જેક્ટ પ્લસ PDW આ પ્રમાણે પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સ નું સ્ટ્રક્ચર બનશે। હવે વિદ્યાર્થી મિત્રો આ સ્ટ્રક્ચર ને અનુરૂપ કોઈ ભી સેન્ટેન્સ આપણે બનાવી શકીએ, કોઈ ભી કર્તા લઈ શકીએ। કર્તા આઈ વી યુ ધે ઈ સી ઇટ માંથી પહેલો એનું એક્ઝામ્પલ માં મેં લીધું આ એક કર્તા, આઈ એમ રાઇટિંગ ઇંગ્લિશ નાઉ। એનો અર્થ એમ થશે કે હવે હું અંગ્રેજી લખી રહ્યો છું। અહીંયા આઈ એ સબ્જેક્ટના રૂપમાં છે, એમ ટુ બી ના રૂપમાં છે, રાઇટિંગ એ રાઇટ પ્લસ આઈએનજી નું ચાલુ કાળનું રૂપ છે, ઇંગ્લિશ ઓબ્જેક્ટ છે એન્ડ નાઉ ટાઈમ ડાયરેક્શન વર્ડ બતાવે છે। તો વાક્ય રચનાને અનુરૂપ સેન્ટેન્સ બની ગયું। કરતા આપણે ચેન્જ કરીએ સેકન્ડ સેન્ટેન્સ, તો વી લઈએ કરતા, તો વી સાથે ટુ બી નું રૂપ આવશે આર, તો વી કરતા વી આર સ્પીકિંગ ગુજરાતી એટ પ્રેઝન્ટ, અમે વર્તમાનમાં ગુજરાતી બોલી રહ્યા છીએ। અહીંયા એટ પ્રેઝન્ટ કે PDW બનશે ગુજરાતી, એ ઓબ્જેક્ટ બનશે સ્પીકિંગ, એ વર્બ વિથ આઈએનજી બનશે આર, ટુ બી નું રૂપ થશે વી કરતા થશે। એવી જ રીતે થર્ડ સેન્ટેન્સ, યુ આર લિસનિંગ મ્યુઝિક નાઉ, તમે અત્યારે સંગીત સાંભળી રહ્યા છો। અહીંયા યુ કરતા ચેન્જ કર્યો હે, યુ સાથે ટુ બી નું રૂપ આર, લિસનિંગ લિસન પ્લસ આઈએનજી મ્યુઝિક ઓબ્જેક્ટ ને નાઉ PDW સમય દર્શક શબ્દ યાને કાળ દર્શક શબ્દ। નંબર 4, હી ઇઝ વોચિંગ ટીવી સિરિયલ એટ પ્રેઝન્ટ, તે વર્તમાનમાં ટીવી સિરિયલ જોઈ રહ્યો છે। અહીંયા કર્તા મેં ચેન્જ કર્યો છે હી લીધો છે, તો કર્તા ચેન્જ કરીએ તો ટુ બી નું રૂપ ઈ જ આવશે અને વોચ પ્લસ આઈએનજી એટલે કે વોચિંગ વર્બ થશે, ટીવી સિરિયલ આખે આખું ઓબ્જેક્ટ થશે અને એટ પ્રેઝન્ટ કાળ દર્શક શબ્દ બનશે। એવી રીતે પાંચમું વાક્ય કરતા ચેન્જ કરું તો સી ઇઝ મેકિંગ કલરફુલ રંગોળી નાઉ, તેણી અત્યારે રંગબેરંગી રંગોળી બનાવી રહી છે, તો સી કરતા બનશે, ઇઝ ટુ બી નું રૂપ મેકિંગ વર્બ આઈએનજી કલરફુલ રંગોળી ઓબ્જેક્ટ એન્ડ નાઉ ટાઈમ ડાયરેક્શન વર્ડ જ। વિદ્યાર્થી મિત્રો સિક્સ સેન્ટેન્સ છે જે લઈએ છીએ, જે
ઇસી ઇઝ સિંગ્યુલર ફોર્મ એન્ડ પ્લુરલ ફોર્મ જે દે સત્યાર હી સી ઇટ સાથે ઇઝ તો દે સત્યાર તો દે આર ડ્રાઇવિંગ ન્યુ બાઇક નાઉ તેઓ અત્યારે નવી બાઇક ચલાવી રહ્યા છે તો અહીંયા દે કરતા છે તે આર કો બિનરૂપ ડ્રાઇવિંગ વર્બ થશે ન્યુ બાઇક ઓબ્જેક્ટ નાઉ કેમ ડાયરેક્શન વર્ડ બનશે એ પ્રમાણે 7th સેન્ટેન્સ ચિલ્ડ્રન આર પ્લેઇંગ ક્રિકેટ એટ પ્રેઝન્ટ બાળકો વર્તમાનમાં ક્રિકેટ રમી રહ્યા છે અહીંયા ચિલ્ડ્રન એ સબ્જેક્ટ થશે આર તો બિનરૂપ પ્લેઇંગ વર્બ વિથ આઈએનજી ક્રિકેટ ઓબ્જેક્ટ એટ પ્રેઝન્ટ કેમ ડાયરેક્શન વર્ડ વિદ્યાર્થી મિત્રો આ પ્રમાણે કોઈ ભી સેન્ટેન્સ પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સ ના આપણે બનાવી શકીએ હવે વિદ્યાર્થી મિત્રો આગલા કાળની અંદર ચાલુ વર્તમાન કાળ સાદો વર્તમાન કાળ સાદો ભૂતકાળ અને સાદો ભવિષ્યકાળ એમાં પણ બધા વાક્યોને આપણે ઇન્ટરોગેટિવ અને નેગેટિવ ચિહ્ન કર્યા હતા તો આ કાળમાં પણ બધા વાક્યો છે તેને ઇન્ટરોગેટિવમાં ચેન્જ કરવા પ્રયત્ન કરીએ તો વિદ્યાર્થી મિત્રો ઇન્ટરોગેટિવ સેન્ટેન્સ છે એનું પણ સ્ટ્રક્ચર આવશે કાય હું એડિંગ કરીશ ઇન્ટરોગેટિવ સેન્ટેન્સ ઇન્ટરોગેટિવ એનું સ્ટ્રક્ચર કેવું રીતનું બનશે તો ફર્સ્ટ એમ ઈ આર પ્લસ સબ્જેક્ટ પ્લસ વર્બ આઈએનજી વર્બ આઈએનજી પ્લસ ઓબ્જેક્ટ પ્લસ ટીડી ડબલ્યુ અને લાસ્ટમાં આવશે ઇન્ટરોગેટિવ માર્ક તો આ વાક્ય છે એને આપણે ચેન્જ કરીએ ફર્સ્ટ એમ છે ને આગળ લખ્યું એમ I writing English now આ પ્રમાણે ફર્સ્ટ સેન્ટેન્સ એમ આઈ રાઇટિંગ ઇંગ્લિશ નાઉ એનો અર્થ એમ થાય કે વિદ્યાર્થી મિત્રો વાક્યમાં રહેલા એમ ઇઝ અને આર ને વાક્યની શરૂઆતમાં મૂકતા વાક્ય પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સ ઇન્ટરોગેટિવ બને છે સેકન્ડ સેન્ટેન્સ ને ચેન્જ કરીએ તો વી આર સ્પીકિંગ ગુજરાતી એટ પ્રેઝન્ટ છે તો અહીંયા આર આગળ આવશે આર વી સ્પીકિંગ આર વી સ્પીકિંગ ગુજરાતી એટ પ્રેઝન્ટ ઇન્ટરોગેટિવ માર્ક આ રીતે સેકન્ડ સેન્ટેન્સ પણ આર ને આગળ લઈએ અને બનાવી શકીએ વિદ્યાર્થી મિત્રો થર્ડ સેન્ટેન્સ પણ એ રીતે બનશે કે એમિજાર છે એને આગળ લઈએ તો યુ આર લિસનિંગ મ્યુઝિક નાઉ થર્ડ સેન્ટેન્સ આર યુ લિસનિંગ મ્યુઝિક નાઉ આ પ્રમાણે થર્ડ સેન્ટેન્સ પણ પ્રશ્નાર્થ બનશે નંબર 4 ફોર્થ સેન્ટેન્સ પણ હી ને કરતા છે તો ઈજ હી આવશે ઈજ હી વોચિંગ ટીવી સિરિયલ એટ પ્રેઝન્ટ એટ પ્રશ્ન ચિહ્ન તો ફોર્થ સેન્ટેન્સ ઇઝ હી વોચિંગ ટીવી સિરિયલ એટ પ્રેઝન્ટ ફિફ્થ સેન્ટેન્સ છે એ પણ બનશે સી ઇઝ મેકિંગ કલરફુલ રંગોલી નાઉ તો સી ઇઝ છે એમાં સી ને આપણે આગળ લેશું ઇઝ ને આપણે આગળ લેશું તો ઇઝ સી બનશે ઇઝ સી મેકિંગ ઇઝ સી મેકિંગ કલરફુલ રંગોલી નાઉ વિદ્યાર્થી મિત્રો છઠ્ઠું વાક્ય પણ એ જ રીતે બનશે સિક્સ સેન્ટેન્સ તો ધે આર ડ્રાઇવિંગ ન્યુ બાઇક નાઉ આર ધે આર ને આગળ લઈશું આર ધે ડ્રાઇવિંગ ન્યુ બાઇક નાઉ આ પ્રમાણે છ વાક્ય બની ગયા સાતમું વાક્ય પણ ચિલ્ડ્રન આર પ્લેઇંગ ક્રિકેટ છે એને આપણે ચેન્જ કરીએ તો આર ચિલ્ડ્રન કરવું પડશે આર ને આગળ લઈશું ચિલ્ડ્રન પાછળ જશે કરતા પેલા વેલા આર ને આપણે આગળ લઈએ નંબર 7 આર ચિલ્ડ્રન પ્લેઇંગ ક્રિકેટ પ્લેઇંગ ક્રિકેટ એટ પ્રેઝન્ટ
પ્રશ્નાર્થનો આ પ્રમાણે સાતે સાત વાક્ય ઇન્ટરોગેટિવ બનશે. વિદ્યાર્થી મિત્રો, ઇન્ટરોગેટિવ સેન્ટેન્સ બનાવ્યા પછી બધા વાક્યોને નેગેટિવ આપણે કેમ બનાવીએ? તો નેગેટિવ સ્ટ્રક્ચર પણ ઇન્ટરોગેટિવ ની જગ્યાએ શું કરશું આપણે? નેગેટિવ સ્ટ્રક્ચર, નેગેટિવ સ્ટ્રક્ચર લખી અને પછી બધા વાક્યો એ પ્રમાણે ચેન્જ કરીશું. તો ઇન્ટરોગેટિવ પછી આવશે નેગેટિવ. નેગેટિવ સ્ટ્રક્ચર કેવી રીતે બનશે? તો ફર્સ્ટ માં આવશે સબ્જેક્ટ પ્લસ એમ ઇઝ આર પ્લસ નોટ પ્લસ વર્બ આઈએનજી. એમ નામ રહેશે વર્બ આઈએનજી પ્લસ ઓબ્જેક્ટ પ્લસ ડીડબ્લ્યુ. ઇન્ટરોગેટિવ માર્ક તો નહીં આવે બીકોઝ ઓફ ઓલ સેન્ટેન્સ આર નેગેટિવ. ધેરફોર અહીંયા બધા જ વાક્યોને નેગેટિવ રૂપ આપીએ તો આઈ એમ રાઇટિંગ ઇંગ્લિશ નાઉ એનું વાક્ય કેવી રીતનું બનશે? આઈ એમ નોટ રાઇટિંગ ઇંગ્લિશ નાઉ. આઈ એમ નોટ રાઇટિંગ ઇંગ્લિશ નાઉ. સેકન્ડ સેન્ટેન્સ, આર વી સ્પીકિંગ ગુજરાતી એટ પ્રેઝન્ટ? વી આર નોટ સ્પીકિંગ ગુજરાતી એટ પ્રેઝન્ટ. એવી રીતનું બનશે વી આર નોટ સ્પીકિંગ ગુજરાતી એટ પ્રેઝન્ટ. વી આર નોટ સ્પીકિંગ ગુજરાતી એટ પ્રેઝન્ટ. આ રીતે થર્ડ સેન્ટેન્સ પણ બનશે. આર યુ લિસનિંગ મ્યુઝિક નાઉ? એનું યુ આર નોટ લિસનિંગ મ્યુઝિક નાઉ. ઇન્ટરોગેટિવ માર્ક નહીં આવે બીકોઝ ઓફ સેન્ટેન્સ બધા છે નેગેટિવ. ફોર્થ સેન્ટેન્સ પણ બનશે. ઇઝ હી વોચિંગ ટીવી સિરિયલ એટ પ્રેઝન્ટ? તો હી ઇઝ નોટ વોચિંગ ટીવી સિરિયલ એટ પ્રેઝન્ટ. હી ઇઝ નોટ વોચિંગ ટીવી સિરિયલ એટ પ્રેઝન્ટ. હી ઇઝ નોટ વોચિંગ ટીવી સિરિયલ એટ પ્રેઝન્ટ. આ રીતે વિદ્યાર્થી મિત્રો ચાર વાક્ય બન્યા. પાંચમું વાક્ય પણ નેગેટિવ આપણે બનાવી શકીએ. ઇઝ સી મેકિંગ કલરફુલ રંગોળી નાઉ? સી ઇઝ નોટ મેકિંગ કલરફુલ રંગોળી. કલરફુલ રંગોળી નાઉ એ વાક્ય પણ એટલું જ છે. પાંચમા નંબરનું વાક્ય સી ઇઝ નોટ કલરફુલ મેકિંગ કલરફુલ રંગોળી. છઠ્ઠા નંબરનું વાક્ય પણ આપણે ચેન્જ કરી શકીએ નોટનો પ્રયોગ કરીને. તો છઠ્ઠા નંબરનું વાક્ય શું બનશે? ધે આર નોટ ડ્રાઇવિંગ ન્યુ બાઇક. ધે આર નોટ ડ્રાઇવિંગ ન્યુ બાઇક નાઉ. નકાર બની ગયું. અને લાસ્ટ સેન્ટેન્સ, આર ચિલ્ડ્રન પ્લેઇંગ ક્રિકેટ એટ પ્રેઝન્ટ? ચિલ્ડ્રન આર નોટ પ્લેઇંગ ક્રિકેટ એટ પ્રેઝન્ટ. સાતમું વાક્ય બનશે ચિલ્ડ્રન આર નોટ પ્લેઇંગ ક્રિકેટ એટ પ્રેઝન્ટ. ચિલ્ડ્રન આર નોટ પ્લેઇંગ ક્રિકેટ એટ પ્રેઝન્ટ. આ પ્રમાણે સાતે સાત વાક્યો વિદ્યાર્થી મિત્રો પ્રશ્નાર્થ અને નકાર આપણે જોયા. તો ખાસ કરીને વિદ્યાર્થી મિત્રો ચાલુ વર્તમાન કાળ છે એને આ પ્રમાણે એપ્લાય કરીએ તો પ્રશ્નાર્થ અને નકાર બને. હવે ખાસ કરીને પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સ છે એની અંદર ક્યાં ક્યાં વર્ડનો પ્રયોગ કરી શકીએ? તો મોસ્ટ ઓફ લુક નાઉ એટ પ્રેઝન્ટ એટ ધીસ ટાઈમ ટાઈમ ડિરેક્શન વર્ડમાં આવે છે. તો પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સ ના ટાઈમ ડિરેક્શન વર્ડ જો તો હેડિંગ કરીશું ટાઈમ ડાયરેક્શન વર્ડ જો ઓફ પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સ. પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સ
टाइम डायरेक्शन वर्ड जो प्रेजेंट कंटिन्यूस टेंस फर्स्ट आवे नाउ सेकंड आवे एट प्रेजेंट थर्ड आवे एट दिस टाइम फोर्थ आवे एट दिस मोमेंट फिफ्थ आवे लुक सिक्स्थ आवे लिसन सेवन आवे सी आ प्रमाण सेवन सेंटेंस मोस्ट ऑफ टाइम डायरेक्शन वर्ड्स तरीके प्रयोगी सकाय छे फर्स्ट सेंटेंस नो उपयोग करी एक एक टाइम डायरेक्शन वर्ड नो उपयोग करी सेंटेंस बनावी तो नाउ मालो तो राज इज वॉचिंग राज इज वॉचिंग टीवी सीरियल नाउ आओ वक्ती बने फर्स्ट सेकंड सेंटेंस एट प्रेजेंट तो वी आर स्पीकिंग नेशनल लैंग्वेज एट प्रेजेंट आ रीतनु वाक्य बनते थर्ड लीए एट दिस टाइम तो आई एम राइटिंग इंग्लिश एट दिस टाइम फोर्थ सेंटेंस प्रयोग करू तो एट दिस मोमेंट चिल्ड्रन आर प्लेइंग खो-खो एट दिस मोमेंट एट दिस मोमेंट फिफ्थ सेंटेंस लुक एंड डबल ऑफ करिए लुक द बर्ड्स आर फ्लाइंग इन द स्काई फ्लाइंग इन द स्काई लुक द बर्ड्स आर फ्लाइंग इन द स्काई एंड सिक्स सेंटेंस बनते लिसन एल आई एस And listen, small baby is crying in the room. Old man, nani baraki radi rahi se. And last sentence, seven, see. The sun is rising in the east at the present avite sat sat vakyo badha kardashak shabd no prayog kari ane banavi shakay to vidyarthi mitro aa three words che look listen and see ene agar promote kira hai baki na words che ahiya to ke now एट प्रेजेंट एट दिस टाइम दिस मोमेंट ए वर्ड से पाछळ निकाले तो थ्री वर्ड से लुक लिसन एंड सी कॉमनली शुरुआत में मुकी अने वाक्य रीतने आपणे प्रयोगी शकीए छीए आ प्रमाणे विद्यार्थी मित्रों प्रेजेंट कंटीन्यूअस टेन्स धोरण 9 10 11 12 साइंस एंड कॉमर्स माटे खूब ज अगत्यनो छे आ काळ प्रेजेंट नी एक्टिविटी चालू कार्यनी जे एक्शन छे तेने आपणे सारी रीते समझी सकीए छीए एप्लाय करी सकीए छीए लखी सकीए छीए वाची सकीए छीए अने बोली सकीए छीए विद्यार्थी मित्रो आ प्रमाणे प्रेजेंट कंटीन्यूअस टेन्स अहींया पूरो थाय छे तो विद्यार्थी मित्रो थोड़ो होमवर्क आपी दो ए होमवर्क तमे ए बधा सेंटेन्स चालू कार्यना करावुं छुं एने तमे इंटरोगेटिव અને નેગેટિવ માં ચેન્જ કરશો તો ઘરે પણ પ્રેક્ટિસ થશે તમે કારણે સારી રીતે સમજી શકશો અને આગળના સ્ટાન્ડર્ડ માં તમે સારી રીતે એનો
અભ્યાસ કરી અને સારા ગુણાંક પ્રાપ્ત કરી શકશો. વિદ્યાર્થી મિત્રો, HW વાક્ય આપું છું. ચેન્જ ધ ફોલોઈંગ સેન્ટેન્સ. ચેન્જ ધ ફોલોઈંગ સેન્ટેન્સ ઇન્ટુ ઇન્ટરોગેટિવ એન્ડ નેગેટિવ. ઇન્ટરોગેટિવ એન્ડ નેગેટિવ. ફર્સ્ટ, રાજ ઇજ પ્લેઇંગ ક્રિકેટ નાઉ. સેકન્ડ, હી ઇજ ડ્રાઇવિંગ ન્યુ કાર એટ ધ પ્રેઝન્ટ. થર્ડ સેન્ટેન્સ, ચિલ્ડ્રન આર મેકિંગ અ ન્યુ રંગોળી એટ ધીસ ટાઈમ. ફોર્થ સેન્ટેન્સ, માય teacher is teaching English at this time. Number 5, they are teaching treatment go. Now, 1, 2, 3, 4, 5. જેમ જો 5 સેન્ટેન્સ છે એને ઇન્ટરોગેટિવ અને નેગેટિવ માં ચેન્જ કરવાના છે. ઇટ ઇઝ યોર હોમવર્ક. ધેન આફ્ટર લેક્ચર માં વિદ્યાર્થી મિત્રો આના પછીનો કાર્ડ ચાલુ કાર્ડ આપણે ભણીશું.